દેખું ભગવાન શું કરે, ભગવાનની લીલા. કૃષ્ણને કહેજો આ બામણને બુદ્ધિ દે, જલ્દી તું ના જન્મ કરે. કહેજો જય વિજય ભગવાન વિષ્ણુના દ્વારપાળે. એમણે કયું પાપ કર્યું કે એમને રાક્ષસ બનવા પડ્યા? ત્યારે સુખદેવજી મહારાજ કહે છે, રાજન, એકવાર ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી વૈકુંઠમાં સૂતા છે, શેષનાગ પર. જય વિજય દ્વાર પર ચોકી કરી રહ્યા છે. ત્યાં ચાર બ્રહ્મચારી, સનક, સનંદન, સનતકુમાર અને સનાતન, આ ચાર બાળક બ્રહ્મચારી ઋષિ છે. ભગવાન વિષ્ણુના દર્શન કરવા વૈકુંઠમાં આવ્યા છે. વૈકુંઠમાં ચડવાની સાત સીડીઓ છે. સનકાદિક ઋષિ, સનક, સનંદન, સનતકુમાર અને સનાતન આ છ પગથિયા ચડી ગયા. સાતમા પગથિયા પર પગ મૂકવાનું વૈકુંઠમાં, ત્યાં જય વિજય બારણા રોક્યા. મહારાજ, નો એડમિશન વિધાઉટ પરમિશન. ભગવાન સો રહે હૈ, કિસી કો આને કી પરવાનગી નહીં હૈ. જરા બહાર ઠેરો, ભગવાન જાગશે ત્યારે તમને બોલાવશે અંદર. જય વિજય રોક્યા સનકાદિક ઋષિઓને અને આ ચારે બ્રહ્મચારીઓને. ગુસ્સો આવ્યો કે મૂર્ખો, ભગવાન વિષ્ણુના દરવાજાની ચોખી કરો, અને બુદ્ધિ તો દુષ્ટ જેવી છે, રાક્ષસ જેવી છે. જાઓ, અમે તને શ્રાપ દઈએ છીએ કે તમે દેવજણ સાત જન્મ સુધી રાક્ષસ જઈને બનજો. એ દેવ રડવા લાગ્યા સનકાદિકના પગ પકડીને. વિષ્ણુ ભગવાન જાગ્યા કોલાહલ સાંભળીને, બહાર આવ્યા લક્ષ્મીની સાથે. સનકાદિક ઋષિઓને ગુસ્સામાં જોયા, ભગવાને એમને શાંત કર્યા. ભગવાન વિષ્ણુનો સ્વભાવ જ શાંત છે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુદેશમ. કેવા છે ભગવાન? શાંતાકારમ. અને સૂતા છે શાના પર? ભુજગશયનમ, નાગ પર સૂતો છે. અને શાંતાકાર, તમારા ખાટલા નીચે ઘૂસે શાંતિથી નીંદ આવે? તમે ખાટલા નીચે ઘૂસી જાય કોઈ વાર? આપણે તો બેનો ઘરમાં બી ઘૂસ્યું હોય ને, શિવજીનું ઘરેણું, રાધા કૃષ્ણના, વિઠોબા રખુમાઈના, સીતારામના, લક્ષ્મીનારાયણના મંદિરમાં જાઓ ને, આદમી તો પ્રાર્થના કરે, ત્યાં બેનનું પ્રાર્થનામાં મન નહીં લાગે. ધીરે ધીરે આદમીને કોણી મારે, એ લક્ષ્મીજીને ગળામાં હાર જીવો ને, કેટલો જોરદાર છે, એવું લાવી આપજો ને. હવે તું પ્રાર્થના તો કરી લે પહેલા. નહીં નહીં, બરાબર ધ્યાનથી દેખી લેજો, હા, આવો જ લાવી આપજો. લક્ષ્મીના ગળાનો હાર મંગાવે અને શિવજીના મંદિરમાં જઈને કોઈ દિવસ એમ તો નહીં કે શિવજીના ગળામાં હાર છે તે લાવી આપજો ને મને, હા, શિવજીનું ઘરેણું મને લાવી આપ. એવું નહીં, શિવજીનું ઘરેણું જો કોઈ વાર ઘરમાં ઘૂસે ને, તો ઘરેણું ઘરમાં, ઘરધણી બહાર, અંદર ઘોઘા બાબજી ઘૂસ્યા છે. ભાતી મહારાજ વાળાને બોલાવ કોઈને. ઓ ભાઈ, ભગવાન શાંતાકાર છે, શાંત આકૃતિ છે. ભગવાનની સામે કોઈ જાય ને તો એ બી શાંત થઈ જાય. તમે એકવાર પ્રયોગ કરજો. તમને કોઈ વાર જો ક્રોધ આવે ને, ખૂબ ગુસ્સો આવે ને, ખૂબ ટેન્શન આવી જાય ને, ભગવાનની મૂર્તિની સામે જઈને બેસી જજો, કાંઈ નહીં કરજો, હાથ જોડીને એના ચરણોમાં નજર ટીકાવીને બેસી જજો. એટલી શાંતિ લાગશે દિલને, એટલી ઠંડક લાગશે, એટલી મીઠાશ લાગશે, બધો ગુસ્સો ઉતરી જશે, બધો ક્રોધ ઉતરી જશે. સનકાદિકનો ક્રોધ ઉતરી ગયો. ભગવાન વિષ્ણુને જોતા જ રાજી થઈ ગયા, દર્શન કર્યા, પાછા જવા લાગ્યા. ત્યારે જય વિજયે ચારે બ્રહ્મચારીઓના પગ પકડ્યા. મહારાજ, તમે તો ચાલ્યા, પણ અમારું તો કઈ કલ્યાણ કરી જાઓ, અમને શ્રાપ દઈને જાઓ છો, તેનું શું? ત્યારે સનકાદિક ઋષિએ કહ્યું, જાઓ, અમે તમને શ્રાપ દીધો છે એટલે રાક્ષસ તો બનવો જ પડશે, પણ અમે તમને માર્ગ બી બતાવીએ છીએ. ભગવાનની ભક્તિ કરીને જીવશો તો તમને સાત જન્મ સુધી રાક્ષસ બનવું પડશે, અને ભગવાન સાથે વેર કરીને જીવશો તો તમને ત્રણ જન્મમાં જ મુક્તિ મળી જશે. તમને મારવા માટે ભગવાન ખુદ અવતાર લઈને આવશે, ત્રણ વાર આવશે. આ જય વિજય વિચાર કર્યો, ધરતી પર જન્મ લઈને ભક્તિ કરશું તો સાત જન્મ ભટકવો પડશે, વેર કરી લઈએ
તો ત્રણ જન્મમાં મુક્તિ મળી જશે. એ જય વિજય દેવ રાક્ષસનો જન્મ લેવા દીતીના ગર્ભમાં આવ્યા છે. પહેલા જન્મમાં હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ બન્યા. ભગવાને એને વરાહ અવતાર અને નરસિંહ અવતાર લઈને માર્યા. એ બીજા જન્મમાં રાવણ અને કુંભકર્ણ બન્યા. ભગવાને રામ અવતાર લઈને એમને માર્યા. એ ત્રીજા જન્મમાં શિશુપાલ અને દંતવક્ર બન્યા. ભગવાને કૃષ્ણ જન્મ લઈને એમને માર્યા છે. ધક્કો મારી દીધો એમને. વૈકુંઠમાંથી દીતીના ગર્ભમાં સમાયા. બધા દેવતાઓએ જઈને દીતીના ગર્ભની સ્તુતિ કરી, પ્રાર્થના કરી, હે જય વિજય, અમે તમારા સ્વાગત માટે ઊભા છીએ, તમે આવી જાઓ, અમે તમારે આધીન રહીશું, તમને અમારા માલિક બનાવશું, તમને અમારા રાજા બનાવશું, આમ દીતીના ગર્ભની પ્રાર્થના કરી. ત્યારે દીતીના ગર્ભને પ્રસૂતિ થઈ. અમાસનો દિવસ, ગ્રહણનો દિવસ, એક જ દિવસે સૂર્યને બી ગ્રહણ લાગી ગયા અને ચંદ્રને બી ગ્રહણ લાગી ગયા. આકાશમાંથી તારાઓ તૂટી તૂટીને પડવા લાગ્યા, ધરતી ધુજવા લાગી, હાહાકાર ફેલાઈ ગયો, પર્વતો ગબડવા લાગ્યા, સાગરમાં ભરતી આવવા લાગી, અંધકાર અંધકાર થઈ ગયો, આખી દિશાઓ ધૂળથી છવાઈ ગઈ, ધૂળ ઉડવા લાગી. અને એવા ખરાબ સમયે દીદીએ બે છોકરાને જન્મ આપ્યો, હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ. પેદા થતા જ હિરણ્યાક્ષ પહાડ જેવો થઈ ગયો. ભાગવતજીમાં એમ લખ્યું છે, હિરણ્યકશ્યપની મુગુટની અણી આસમાનને ટચ થતી હતી, આકાશને અડતી હતી, તો બી રોજ એક હાથ વધતો હતો, રોજ એક હાથ વધે. ગદા લીધી હાથમાં અને ઇન્દ્ર રાજા પાસે ગયો. ઇન્દ્ર, મારી સાથે યુદ્ધ કર. ઇન્દ્રએ કહ્યું, બાપ, મારામાં તાકાત નહીં તારી સાથે યુદ્ધ કરવાની, તો તારા સ્વર્ગનું રાજ મને દઈ દે. લઈ લે બાપ, લઈ લે. ઇન્દ્રને હરાવી દીધો, સ્વર્ગનો રાજા બની ગયો. યમરાજ પાસે ગયો, યમરાજ મારી સાથે યુદ્ધ કર, મોતનો દેવ કાળ મારી સાથે યુદ્ધ કર. યમરાજ કહે, બાપ, મોત બી ડરી ગઈ એનાથી, મારામાં તાકાત નહીં બાપ તારી સાથે યુદ્ધ, તો તારા નરક નગરીનું રાજ, તારી સંયમણીપુરીનું રાજ મને દઈ દે. લઈ લે બાપ. યમરાજને હરાવી દીધો, મોતને હરાવી દીધો. ત્વષ્ટ્રા, પચેતા, વસુ, સૂર્ય, ચંદ્ર, 33 કોટી દેવતાઓને હરાવી દીધા. કુબેર મહારાજ પાસે ગયો. દુનિયામાં સૌથી ધનવાન કુબેરજી છે. અને કુબેર ભંડારી પાસે ગયા અને કહ્યું, કુબેર મારી સાથે યુદ્ધ કર. કુબેરજીએ કહ્યું, બાપ, મારામાં તારી સાથે યુદ્ધ કરવાની તાકાત નથી, તો તારી અલકાપુરી નગરીનું રાજ મને દઈ દે, તારી યક્ષપુરી મને દઈ દે. લઈ દે બાપ. કુબેરજી મહારાજને હરાવી દીધા. વરુણ પાસે ગયો. વરુણ મારી સાથે યુદ્ધ કર. 7 સમુદ્રનું રાજ લઈ લીધું વરુણનું. વરુણને આખરીમાં વરુણ પાસે ગયો તો વરુણને કીધું, વરુણ સમુદ્રનો રાજા, પાણીનો રાજા, પાણીનો દેવતા વરુણ, વરુણ મારી સાથે કોઈ યુદ્ધ કરવા તૈયાર જ નથી થતું, બધા મને ડરીને પેલા જ રાજ દઈ દે છે, કોઈ મારા બરોબરીનો લડવાળો બતાવ ને મને વરુણ. વરુણ કે, ઘમંડ શું કરવા કરે છે, તને મળશે એક દિવસ, તને તો ક્યાં છે એ બતાવ ને મને. ભગવાન વરાહ અવતાર લેશે, એ તારી ઈચ્છા પૂરી કરશે યુદ્ધ કરવાની, એ ક્યાં મળશે મને બતાવ. અહીં પાણીમાં જ આવશે થોડા દિવસ, તું અહીં મારી સાથે રે, એ આવશે ત્યારે હું બતાવી દઈશ. હિરણ્યાક્ષ તે દિવસથી વરુણ સાથે પાણીમાં જ રહે છે. ભગવાન વરાહનારાયણ જ્યારે ધરતીને લઈને આવી રહ્યા છે ત્યારે વરુણે દૂરથી બતાવી દીધા કે એ જા રહી ને વો વરાહ હૈ, વો તેરી ઈચ્છા પૂરી કરેંગે. અને હિરણ્યાક્ષ વરાહનારાયણ સાથે યુદ્ધ કરવા ગયો. 7 દિવસ સુધી યુદ્ધ ચાલ્યું. દોનો કો સાથ મેં પ્યાસ લગી ક્યા, સાથ વગર સાસરે નથી જતા અમારા સાથે, કોઈ સાથ હોય ને તો સાસરે જવાની મજા આવે. તમે અહીંયા કેમ બેઠા ફોન કે લે? અચ્છા અચ્છા, એવું છે, લઈ લે તેમ ત્યાં જ બેસવા દે. હા, એટલે તમે દૂર બેસાડ્યા વાતો કરે એટલે તો બી પહોંચી. યુદ્ધ કરતા કરતા 7મા દિવસે વરાહનારાયણે એટલી જોરથી થાપડ મારી હિરણ્યાક્ષને કે હિરણ્યાક્ષના પ્રાણ નીકળી ગયા. બોલીએ વરાહનારાયણ.
હિરણ્યાક્ષને માર્યો, ધરતી મનુને સોંપી. મનુ મહારાજે બરહિષ્મતીપુરી નગરી વસાવી. મનુ અને શત્રુપાનું ત્યાં સંસાર ચાલે છે. મનુ શત્રુપાને બે છોકરા અને ત્રણ છોકરી થઈ. પ્રિયવ્રત અને ઉત્તાનપાદ નામના બે છોકરા થયા. આકૃતિ, પ્રસૂતિ અને દેવહૂતિ ત્રણ છોકરી થઈ. પ્રિયવ્રત રાજા સંન્યાસ લઈને વનમાં ગયો. ઉત્તાનપાદ રાજાને ગાદી પર બેસાડી. ઉત્તાનપાદ રાજાને બે રાણી છે, સુરુચિ અને સુનીતિ. ઉત્તાનપાદ રાજાને સુરુચિ ખૂબ ગમે છે, સુનીતિ ગમતી નથી, અણાવડતી છે, બિનાવડતી છે. બેવને એક એક છોકરા થયા. સુરુચિને એક છોકરો થયો ઉત્તમ અને સુનીતિને એક છોકરો થયો ધ્રુવ. રાજાને સુરુચિ ગમે છે, સુનીતિ ગમતી નથી. ભાઈઓ બહેનો, આ કથા બી આપણી અંદર છે. ઉત્તાનપાદ એટલે કોણ? આપણે બધા ઉત્તાનપાદ છે. તમે ને મેં ઉત્તાન ઉપર પાદ અને પગ, જેના પગ ઉપર ને માથું નીચે તે ઉત્તાનપાદ. આપણે બધા જ ઉત્તાનપાદ છે. જ્યારે બી માના ગર્ભમાંથી જન્મ લઈએ છીએ ને, ત્યારે આપણું માથું નીચે હોય ને પગ ઉપર હોય, એટલે જીવ માત્ર ઉત્તાનપાદ છે. આપણી બધાની બે ઘરવાળી છે, તમારી મારી બધાની બે ઘરવાળી, સુરુચિ અને સુનીતિ. સમજ રહ્યો? મેં થોડા સુરુચિ અને સુનીતિ બે ઘરવાળી છે. સારી રુચિ, સારી ઈચ્છાઓ, સારા સ્વાદ અને સારી નીતિ, આ બે ઘરવાળી. આ જીવને છે ને સારી નીતિ ગમતી નથી, સુનીતિ ગમતી નથી. સુરુચિ ખૂબ ગમે, સ્વાદ ખૂબ ગમે, ભજીયા ખાઉં, જલેબી ખાઉં, ભગવાનની ભજન કરું, એ નહીં ગમે. સુનીતિ નથી ગમતી, સારી નીતિ નથી ગમતી, સારી રુચિ ગમે, ઈચ્છાઓ. નીતિ ગમશે તો ધ્રુવ એટલે કે વિશ્વાસ પેદા થશે. નીતિ સારી રહેશે તો ભગવાન પર વિશ્વાસ પેદા થશે. અને રુચિઓ ગમશે, ઈચ્છાઓ ગમશે તો ઉત્તમ. ઉત્તમનો એક અર્થ થાય સૌથી સારો, અને ઉત્તમનો એક અર્થ ઉત્તમ. સંસ્કૃત ભાષામાં ઉત્તમ, ઉત્ત એટલે ખૂબ, તમ એટલે ગુસ્સો. ઈચ્છાઓ પૂરી નહીં થાય ત્યારે ગુસ્સો આવે. આજે તમે ઘરવાળીનો ઓર્ડર આપીને આવ્યો હશે, સાંજે ભજીયા બનાવીને મૂકજે, અને એ કથામાં આવેલી હશે, ભજીયા બનાવશે નહીં, તમને ઉત્તમ પેદા થશે. તારા બાપના ઘરથી લાવી કે કેમ નહીં બનાવ, હું કમાવનારો, તું કેમ નથી બનાવતી, હા તારા બે જ બનાવ. ગુસ્સો તમ પેદા થાય. એકવાર ઉત્તાનપાદ રાજા સુરુચિ જાણીને સાથે લઈને સિંહાસન પર બેઠા છે. એમના ખોળામાં ઉત્તમ, સુરુચિનો છોકરો ઉત્તમ રમી રહ્યો છે. આંગણામાં 5 વર્ષનો બાળક ધ્રુવ રમી રહ્યો છે. અને ધ્રુવને ઈચ્છા થઈ કે બાપના ખોળામાં હું બી બેસું. અને ધ્રુવજી આવ્યો, ચાલતો ચાલતો નાના નાના હાથ લાંબા કર્યા. બાપુ, મને બી તમારા ગોદમાં બેસાડો, તમારા ખોળામાં બેસાડો. ઉત્તાનપાદ રાજાએ હાથ લાંબા કર્યા ધ્રુવને ઉઠાવવા, ત્યાં સુરુચિએ ઝટકો મારી દીધો. નહીં મહારાજ, યે મેરી શોક કા બેટા હૈ, ઇસકો તુમ ગોદ મેં નહીં બેઠા સકતે હો. ધ્રુવનો હાથ પકડ્યો, ધક્કો માર્યો, જા, તું બાપની ગાદી પર બેસવાનો અધિકારી નથી. તમારી શોકનો છોરો છે, તમારી શોકનો દીકરો છે. બાપની ગાદી પર બેસવું હોય ને, બાપના ખોળા પર બેસવું હોય તો જા જંગલમાં, ભગવાનનો તપ કર અને મારા કોખથી જન્મ લે, ત્યારે તને બાપની ખોળો મળશે. કઠોર વચન. કથા તો એવી બહુ લંબી છે, મેં સંક્ષિપ્ત કર રહા હું. બાળક ધ્રુવને કઠોર વચન કીધા. રડતો રડતો માં સુનીતિ પાસે આવ્યો. સુનીતિએ કીધું, બેટા કેમ રડે છે? ધ્રુવજીએ કહ્યું કે માં, હું બાપુના ખોળામાં બેસવા ગયો. બાપુ તો મને બેસાડવા તૈયાર થયા, પણ નાની માએ બેસવા નહીં દીધું બાપુ મને, અને કહ્યું કે જા જંગલમાં જઈને ભગવાનનું તપ કર અને મારી કોખથી જન્મ લે, ત્યારે તને બાપની ગાદી મળશે. હું શું કરું માં? સુનીતિની આંખમાં આંસુ આવી ગયા. કહ્યું કે બેટા, તારી નાની માએ સાચું કહ્યું છે, તું જઈને ભગવાનની ભક્તિ કર જા. અને બાળક ધ્રુવ માના વચનથી ભગવાનની ભક્તિ કરવા નીકળ્યો છે. માં, ભગવાનનું તપ કેવી રીતે કરવું? મને તો તપ આવડતું નથી માં, હું કેવી રીતે તપ કરીશ? સુનીતિએ કહ્યું, બેટા તપ કરતા તો મને બી આવડતો નથી, તપ કરતા. હા, એટલું સાંભળ્યું છે કે શરીરને જેમ બને જેમ તેમ કષ્ટ આપવાનું અને ભગવાનનું નામ જપવાનું. માં, કયું નામ જપું? માં, મને નામ બતાવો ને ભગવાનનું. બેટા, ભગવાનનું નામ તો મને બી, મંત્ર તો મને બી આવડતું નથી. જા, તું નીકળી જા બેટા, ભગવાનની કૃપા હશે તો તને કોઈ સારો ગુરુ મળી જશે. અને ધ્રુવજી નીકળી ગયા માને પગે લાગીને. સુનીતિએ કહ્યું, બેટા તારી નાની માને બી પગે લાગતો જા, તારા બાપને બી પગે લાગજા. એને નહીં પગે લાગું માં, એણે મને ધક્કો માર્યો છે, હું એને નહીં પગે લાગું. નહીં બેટા, સુનીતિ નીતિ ઈશી કો કહેતે એસે નહીં કરતે બેટા, તેરી માં હે વો, તેરા બાપ હે વો, એણે ધક્કો માર્યો તો શું થયું? તારા બાપની પાછળ આવેલી છે. બેટા, ભગવાનનું કામ કરવા જાય છે
તો કોઈ સાથે વેર રાખીને નહીં જઈશ, કોઈની સાથે દુશ્મનાવટ રાખીને જઈશ ને તો તને ભગવાન નહીં મળશે. બધા સાથે પ્રેમ ભાવથી મળીને જા. માં નીતિ છે, સારી નીતિ શીખવાડી રહી છે. અને ધ્રુવજી ગયા, સુરુજીના પગમાં પડ્યા, ઉત્તાનપાદના પગમાં પડ્યા. માં હું તપ કરવા જાઉં છું, મને આશીર્વાદ આપો. મા બાપના આશીર્વાદ લઈ ધ્રુવ મહારાજ વનમાં ગયા. ઉઘાડે પગે 5 વર્ષનો છોકરો જંગલમાં કાંટા કાંકરામાં ફરી રહ્યો. ભગવાનને દયા આવી, મારા ભરોસે નીકળી ગયો છે, હવે એને રસ્તો બતાવવું મારો ધર્મ છે. નારદને કહ્યું, જા નારદ, મારા ધ્રુવને માર્ગ બતાવ. અને નારદજી આવ્યા, ધ્રુવજીને રસ્તામાં મળ્યા. ધ્રુવજીએ પ્રણામ કર્યા. કહાં જા રહ્યો બચ્ચે? તપ કરવા જાઉં છું બાપુ. શા માટે તપ કરવા જાઉં છું? મારા બાપની ગાદી પર બેસવા માટે. બસ એટલા નાના કામ માટે ભગવાનને હેરાન કરવા ચાલ્યો? ચાલ મારી સાથે, હાથ પકડ્યો, ચાલ હું તારા ઘરે જાઉં, તારા બાપને સમજાવું કેમ નહીં ગાદી પર બેસાડે, ચાલ હું બેસાડવા લગાવું. નહીં બાપુ, મારી માએ કીધું છે કે ભગવાનનું તપ કર, તો હું તપ કરીને જ રહીશ. મારા માનું વચન પાળીશ, મારા બાપનું વચન પાળીશ. હું ભગવાનને મળ્યા વગર પાછો નહીં જાઉં. હું ભગવાનનું તપ કરીશ, જપ કરીશ. કયા મંત્રનો જપ કરીશ બેટા? બાપ, મને મંત્ર બી નથી આવડતો બાપ. મારી માએ કીધું તું કે તને કોઈ ગુરુ, કહી મેરી માં કા વચન સત્ય તો નહીં હો રહા? મેરી માં ને કહા થા કે તુજે ગુરુ મિલ જાયેંગે, કહી મેરે ભગવાન ને તુમે મેરે લિયે તો નહીં ભેજા હૈ બાપજી? જઈને પગમાં પડી ગયો, બાપ તુમી મેરે ગુરુ બન જાઓ, તુમી મુજે મંત્ર બતા દો. મેરી માં ને કહા થા કે કોઈ અધિકારી સંત મિલ જાયેગા, ઓર તુમ મિલ ગયે મુજે, અબ ગુરુ મંત્ર દે દો. નારદજીએ દેખ્યો કે ચેલો અધિકારી છે, અને ધ્રુવજીના કાનમાં નારદજીએ ગુરુ મંત્ર દીધો. ઓમ નમો ભગવતે તુભ્યમ, ગુરુજીએ મંત્ર દીધો છે. વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય નમઃ શંકરશરણાય ચ. નમસ્તે પદ્મનાભાય, નમસ્તે પંકજાંભ્રયે, નમઃ પંકજમાલાય, નમસ્તે પંકજનેત્રયો. જગ જાસે કોની નાહી પ્યાસી દેવ આહે, પ્યાસી દેવ આહે. જગ જાસે કોની નાહી પ્યાસી દેવ આહે, પ્યાસી દેવ. ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય નમઃ શંકરશરણાય ચ. નમઃ પંકજનેત્રાય, નમઃ પંકજમાલિને, નમઃ પંકજનાભાય, નમસ્તે પંકજાંભ્રયે. જિસકી આંખે કમલ કે જૈસી, જિસકી નાભિ મેં સે કમલ કા ફૂલ નિકલા, જિસકા મુખ કમલ કે જૈસા, જિસકે હાથ કમલ કે જૈસે, જિસકે પાંવ કમલ કે જૈસે, જિસને કમલ મેં સે પેદા હુઈ કમલા, લક્ષ્મી કા હાથ પકડા હૈ, એસે કમલેશ ભગવાન નારાયણ મેં આપકો પ્રણામ કરતા હું. જિસકે અંગ અંગ મેં કમલ મેં કમલ કે ફૂલ સી સુગંધ આતી હૈ, એસે ભગવાન મેં આપકો પ્રણામ કરતા હું. મંત્ર દીધો, જા બેટા તને ભગવાન જલ્દી મળશે. ધ્રુવજી આયા જંગલમાં, એક નદી કિનારે એક ઝાડના સહારે એક પગ પર ઉભા રહી ગયા. એક પગ પર હાથ જોડી લીધા, આંખો બંધ કરી લીધી, ભગવાનના નામનો જપ કરવા લાગ્યા.
ॐ नमो भगवते तुभ्यं वासुदेवाय धीमहि प्रद्युम्नायानिरुद्धाय नमः संकर्षणाय च नाम जप करवाला गया। 6 महीना एक पग पर उभा रहे इंद्र राजा ने डर लाग्यो आ छोकरो मारू राज लेवा माटे तो तप नहीं करतो ने। इंद्र राजाए ध्रुवजी नु तप तोड़ावा माटे अनेक विघ्न मोकल्या। मोटा मोटा वाघ आया, मोटा मोटा सिंह आया, मोटा मोटा अजगर आया, सांप आया ध्रुवजी ने डरावा, मोटा मोटा राक्षस बनी ने देवो आया। ध्रुवजी कोई थी डग्या नहीं, जो आंख खोले तो बाहर नु देखाय ने, न तो आंख बंद करी परमात्मा अंदर देखाई रहा छे। आंधी आई, तूफान आयो, वरसाद वर्षियो, गर्मी पड़ी, ठंडी पड़ी, ध्रुवजी आंखों ज नहीं खोली। 6 महीना तपस्या पूरी करी नारायण प्रसन्न थया, गरुड़ पर बेसी ने, यहां कहीं चित्र है ना ध्रुवजी का,